હલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું વ્રત અને ઉપવાસમાં પી શકાય એવું અને ફટાફટ બની જતું ખજૂર બદામનું મિલ્કશેક। રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। ચલો રેસીપી શરૂ કરીએ। તો મિલ્કશેક બનાવવા માટે મેં અહીં 1 ટેબલસ્પૂન જેટલા કિશમિશ છે એ લીધા છે। ત્યારબાદ હાફ કપ જેટલો ખજૂર છે જે ઠળિયા કાઢીને લીધો છે અને અહીં 6 થી 7 બદામ લીધી છે। હવે આ ત્રણેય વસ્તુને આપણે પહેલાં પલાળવાની છે। જો તમારી પાસે ટાઈમ હોય તો ઠંડા પાણીમાં પલાળવી, નહીં તો ગરમ પાણીમાં અડધી કલાક માટે પલાળી શકો। અત્યારે મેં ઠંડા પાણીમાં 1 થી 2 કલાક માટે પલાળવા રાખી દીધી છે। 1 થી 2 કલાક પછી આપણે ચેક કરીશું તો બધી જ વસ્તુ સારી રીતે પલળી ગઈ છે। તમે જો કિશમિશ છે ફૂલી ગયા છે અને ખજૂર પણ ઘણો સોફ્ટ થઈ ગયો છે અને સાથે બદામ છે એ પણ સોફ્ટ થઈ ગઈ છે અને આપણે આ બદામ છે એની સ્કીન કાઢી લેવાની છે। તો હવે બદામની સ્કીન મેં કાઢી લીધી છે। હવે આપણે એક મિક્સર જાર લેશું જેમાં સૌથી પહેલાં બદામ નાખીશું, ત્યારબાદ જે કિસમિસ છે એનું પાણી નિતારી અને કિસમિસ નાખવાના છે અને ખજૂર છે એ આમનમ પાણી સાથે જ નાખી દેવાનો છે। ત્યારબાદ હવે આપણે આમાં 1 કપ ઠંડુ દૂધ ઉમેરીશું। અહીં તમે નોર્મલ કોઈ પણ દૂધ લઈ શકો, અહીં કોઈ ફૂલ ફેટ દૂધ લેવાની જરૂર નથી। ત્યારબાદ અહીં 1 ટેબલસ્પૂન જેટલો ગુલકંદ નાખીશું। ગુલકંદ છે એ આ શેકને એકદમ ફ્લેવરફુલ બનાવશે। બસ હવે મિક્સર જાર બંધ કરી અને આને આપણે બ્લેન્ડ કરી લેશું। અહીં ખજૂર અને ગુલકંદ બંને સ્વીટ હોય છે એટલા માટે ખાંડ બિલકુલ નાખવાની જરૂર નથી। આપણો આ શેક તો પણ એકદમ સ્વીટ જ બનશે। તો અહીં શેક છે તૈયાર થઈ ગયો છે। આપણે એને ગ્લાસમાં સર્વ કરીશું। તમે ઈચ્છો તો અહીં આઈસ્ક્રીમ પણ એડ કરી શકો છો, પણ આ શેકને ક્યારેય બરફ નાખીને સર્વ ન કરવો, એકદમ પતલો થઈ જશે। તો ફ્રીજમાં તમે અડધીથી પોણી કલાક ઠંડો કરીને પછી સર્વ કરી શકો છો। મેં અહીં પિસ્તાથી ગાર્નિશ કરી લીધો છે। તો આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।